એલજેપી નેતા ચિરાગ પાસવાને અમદાવાદમાં ગુપ્ત મુલાકાત કરી. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે સોમવારે ભાજપના નેતા સાથે ચિરાગ પાસવાને ગુપ્ત મુલાકાત યોજી. પીએમ મોદીના વિશ્વાસુ અને નજીકના નેતા સાથેની મુલાકાત લગભગ 1.5 કલાક જેટલા સમય સુધી ચાલી હતી. મળતી માહિતી પ્રમાણે ચિરાગ પાસવાન હાલ તેજસ્વી યાદવ સાથે નહીં જાય. તેજસ્વી યાદવે ચિરાગને આરજેડી સાથે આવવા માટે આમંત્રણ આપ્યું હતું, પણ હાલ ચિરાગ નહીં જોડાય અને આજ ખાસ બેઠક માટે ચિરાગ પાસવાન અમદાવાદ આવ્યા અને મહત્વની ગુપ્ત બેઠક યોજી. સૂત્રોનું માનીએ તો ભાજપ પાસે બિહારમાં મોટો દલિત ચહેરો ન હોવાથી ચિરાગને સમજાવવામાં આવ્યો છે. હવે આગામી દિવસોમાં ચિરાગ અંગે મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. નોંધનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી ચિરાગ પાસવાને પોતાના ઘરમાં જ એટલે કે પોતાના પક્ષમાં જ બળવાનો સામનો કરવો પડી રહ્યો છે. ચિરાગના કાકા પારસ પાસવાન સાથે ચિરાગ પાસવાનની તકરાર ચાલી રહી છે. પોતાના કાકા પારસ પાસવાને જ પક્ષ પર કબજો જમાવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ દોશી ફોન લાઈન પર. જે બ્રિજેશ, ચિરાગ પાસવાનની અમદાવાદ મુલાકાત હતી, કહેવાઈ રહ્યું છે કે એક નેતા સાથે ગુપ્ત મુલાકાત કરી છે, તેમણે શું વિગતો? વાત કરીએ તો ચિરાગ પાસવાન ગઈકાલે અમદાવાદ આવ્યા હતા અને સૂત્રોની વાત સાચી મળે તો ભાજપના પ્રધાનમંત્રી મોદીને એક વિશ્વાસુ નેતા સાથે તેમણે 1.5 કલાક સુધી આ બેઠક કરી હતી, જેની અંદર ચિરાગને સમજાવવામાં આવ્યા છે કે તેઓ હાલ આરજેડી સાથે ન જાય. કારણ કે બિહારની અંદર જો ચિરાગ આરજેડી સાથે જાય છે તો ભાજપને ઝટકો લાગી શકે છે, અને ભાજપે એટલેથી જ એલજેપી સાથે શરૂઆતથી ગઠબંધન કરેલું હતું. જ્યારે રામવિલાસ પાસવાન જીવતા હતા ત્યારથી તેમની સાથે ગઠબંધન રહ્યું હતું, અને તે સમયની વચ્ચે જો હવે ચિરાગ પાસવાન ભાજપ સાથે છેડો ફાડે છે તો એક ખૂબ મોટી મુદ્દો આગામી ચૂંટણીમાં બની શકે છે, દલિત મતો ઉપર અસર કરી શકે છે, જેના કારણે તેમને સમજાવવામાં આવ્યા છે અને હાલ પૂરતું તેમને તેજસ્વી યાદવ સાથે ન જવા માટે સમજાવી લેવામાં આવ્યા છે. તેમના અંગેનો નિર્ણય ચિરાગને શું કેન્દ્રીય કેબિનેટમાં સામેલ કરવા કે પછી અન્ય કેવી રીતે તેમને મદદ કરવી તે અંગેની ચર્ચા અને તેનો નિર્ણય જે છે આગામી દિવસોમાં લેવાશે. હાલ પૂરતી તેમને હૈયાધારણા આપવામાં આવી છે કે આ અંગે પ્રધાનમંત્રી મોદી પોતે જ કોઈ નિર્ણય લેશે, એટલે તેઓ કોઈ પણ રીતે કોઈ નિર્ણય અત્યારે ન કરે અને થોડા સમય સુધી રાહ જોવે તે પ્રકારની પણ સ્પષ્ટ વાત ચિરાગને કરવામાં આવી છે. એટલા માટે ચિરાગ જે છે ગઈકાલે આ ખાસ મુલાકાત માટે આવ્યા હતા અને તેમણે તે વખતે કોઈ પણ પ્રકારની વાત મીડિયા સાથે નહોતી કરી, મુલાકાત કરી અને તેઓ સીધા જ દિલ્હી જવા માટે રવાના થઈ ગયા હતા. જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. પાંચ સાલ કે બાદ ઇલેક્શન હુઆ નહીં તો 2019 મેં હમારે સ્વર્ગવાસી નેતા ને ઇનકો રાષ્ટ્રીય અધ્યક્ષ બનાયા ચિરાગ જી કો, વો એક સાલ કે લિયે બનાયા થા. 2020 મેં ઇલેક્શન હો જાતા ઉસકે બાદ યે વાપસ બનતે કોઈ દિક્કત નહીં થી. આજ જબ હમને 2021 મેં ઇલેક્શન કી બાત કી તો યે કહે રહે હૈ કે મેં તો જિંદગી ભર કે લિયે રાષ્ટ્રીય અધ્યક્ષ હું, તો ઉસકે માધ્યમ સે. ઓર દૂસરી બાત હૈ કે જો ડિસિઝન ઇન્હોને એઝ રાષ્ટ્રીય અધ્યક્ષ લે લિયે ઉસસે પાર્ટી પૂરી બહોત કમઝોર હો ગઈ. એક હમારા પ્રેસિડેન્ટ આ ગયા, એક હમારા ઇલેક્શન મેં કેન્ડિડેટ જીત કે આ ગયા, વો બિચારા ભી ભાગ ગયા હમારા એમએલએ વહાં સે. વો 4 મહિને વેટ કરતા રહા કે પાર્ટી કા જો રાષ્ટ્રીય અધ્યક્ષ હૈ વો પાર્ટી કા રાષ્ટ્રીય અધ્યક્ષ ઇનકો ક્યા દે દેગા, ઇનકો ક્યા બાત કરેગા, ઉનકો ક્યા ડાયરેક્શન દેગા. 4 મહિને તક ઉસકો કોઈ ડાયરેક્શન હી નહીં મિલી.